गुड मॉर्निंग विद्यार्थी मित्रों, केम छो? मजा में? जो आजे आजना लेक्चर नी अंदर जे एक बे एक्जाम्पल वधारना स्वाध्यायना बाकी छे ते आपणे पूर्ण करीशुं, एटले आपणो अभ्यासक्रम आपणो पाठ अहीं पूर्ण थशे। थोड़ा अटपटा दाखला छे, गणतरीनी दृष्टिए मेथेमेटिकली गणतरी थोड़ी अटपटी छे मित्रों, पण ध्यान राखशो तो कोई तकलीफ नहीं पड़ी। जुए मित्रों, स्वाध्याय वधारा स्वाध्याय दाखला 14.9 की बात करिए। इंट्रिंजिक अथवा घनी बार इंट्रिंसिक एवं बोलाय, जेने आप शुद्ध अर्धवाक कही छे, एमां ऊर्जा तफावत, ऊर्जा तफावत एटले बेन्ड गैप ऊर्जा ई जी नी किंमत आपने आपी देवामां आवी छे 1.2 ईवी। जो ईवी ना जूल करवा होय तो 1.2 × 1.6 × 10⁻¹⁹ जूल। तेनी होल गतिशीलता इलेक्ट्रॉन की गतिशीलता करतो घणी ओछी छे। गतिशीलता एटले मोबिलिटी, आपणे ज्यारे प्रकरण नंबर 3 भणाव्युं ए वखते मोबिलिटी म्यू कहता था, अने याद करो म्यूनी वात तमे जाणो छो मित्रों के अर्धवाहकमां मोबाइल यानी कि गतिशील विजभार वाहकों तरीके इलेक्ट्रॉन अने होल होय छे। आ बन्ने जणा होय छे, तेथी जो अर्धवाहकनी वाहकता आपणे शोधवी होय, अर्धवाहकनी वाहकता सिग्मा, तो इलेक्ट्रॉननी वाहकताने आभारी छे अने होलनी वाहकताने आभारी छे मित्रों, बराबर। अने मोबिलिटी उपरथी वाहकतानुं सूत्र पण तमने खबर छे, परंतु वाहकता सिग्मा बराबर मोबिलिटी म्यू अथवा म्यू एन ई, आवुं हतुं। ઇલેક્ટ્રોનની લેવી હોય તો મીવી એની ઈ આવે, હોલની લેવી હોય તો સિગ્મા એચ એટલે મી એચ એન એચ, અને હોલનો વિજભાર ઇલેક્ટ્રોનના વિજભાર જેટલો। તો વાહકતાનું આ સૂત્ર આપણે પહેલાં મોબિલિટીના પ્રશ્નમાં આવતું હતું, તો આના આધારે આપણે સિગ્માનું શુદ્ધિ સૂત્ર બનાવીએ તો સિગ્મા બરાબર, ચલો ઇલેક્ટ્રોન માટે વાહકતા લખવી હોય તો મીવી એની ઈ, હોલની કારણે વાહકતા લખવી હોય તો મી એચ એન એચ ઈ। પરંતુ શુદ્ધ અર્ધવાહકની જ્યારે વાત આવે મિત્રો, તો શુદ્ધ અર્ધવાહક માટે તમે જાણો જ છો કે એની અને એન એચ સરખા હોય, જેને આપણે ઇન્ટ્રિન્સિક વિદ્યુતભાર વાહકો તરીકે લેતા હતા, એનઆઈ તરીકે લેતા હતા। તો જો ફરી એકવાર, અર્ધવાહકમાં મોબાઈલ ગતિશીલ વિજભાર વાહકો તરીકે ઇલેક્ટ્રોન અને હોલ હોય, માટે અર્ધવાહકની વાહકતા બંનેને આભારી હોય, આપણે આ મોબિલિટી ઉપરથી વાહકતાનો સૂત્રો આવો બનશે, પણ એનીની જગ્યાએ એનઆઈ લખાય, એનએચની જગ્યાએ પણ એનઆઈ લખાય, તેથી સિગ્માનું સૂત્ર મ્યુ ઈ એનીની જગ્યાએ એનઆઈ, આઈ એનએચની જગ્યાએ એનઆઈ, તો જો મ્યુ એચ એનઆઈ, જો બંનેમાં એનઆઈ સામાન્ય નીકળી મિત્રો તો આપણે એનઆઈ ઈ સામાન્ય કાઢીએ તો શું વધશે, કૌંસમાં મીવી પ્લસ મી એચ વધશે। તો આમ અર્ધવાહકની વાહકતા સિગ્મા બરાબર એનઆઈ ઇન્ટુ ઈ ઇન્ટુ કૌંસમાં મીવી પ્લસ મી એચ। પરંતુ રકમ શું કહે છે, કે હોલની ગતિશીલતા એટલે હોલની મોબિલિટી મી એચ ઇલેક્ટ્રોનની ગતિશીલતા કરતાં ઘણી ઓછી છે, એટલે આપણે આવું કહીશું। પરંતુ ગતિશીલતા એટલે મોબિલિટી ઇલેક્ટ્રોનની અને હોલની તો કોની ઓછી છે મિત્રો, ઘણી ઓછી છે। હોલની ગતિશીલતા ઇલેક્ટ્રોનની ગતિશીલતા કરતાં ઘણી ઓછી છે, એટલે આ હોલની ગતિશીલતા ઇલેક્ટ્રોનની ગતિશીલતા કરતાં ઘણી ઓછી છે। તો આવું હોવાથી હવા ખૂબ નાનું હોય તો મ્યુ એચને અવગણી શકાય મિત્રો,
તો એ નાનું હોય તો આપણે મીએ છે ને એવું ગણીએ, તો ચલો આ મીએ છે ને એવું ગણી નાખો, તો આપણું સૂત્ર સિગ્મા બરાબર એનઆઈ ઈ મી થાય. તો સિગ્મા બરાબર એનઆઈ ઈ અને આને એવું ગણી નાખ્યું તો માત્ર મી. પરંતુ જો એનઆઈનું સૂત્ર રકમો આપ્યું છે, તાપમાન ટી સાથે સંલગ્ન એનઆઈનું સૂત્ર એન જીરો ઈ એક્સપી કૌંસમાં માઇનસ ઇજી અપોન ટુ કે બી ટી, તો આપણે આ એનઆઈની કિંમત આરીએ મૂકી દઈએ. તો સિગ્મા બરાબર જો આ બે સ્ટેપ હું પહેલો લખું ઈ ઇન્ટુ મી અને આ એનઆઈ, પણ એનઆઈની જગ્યાએ શું લખું મિત્રો, એન જીરો ઈ એક્સપી કૌંસમાં માઇનસ ઇજી અપોન ટુ કે બી ટી લખું. બોલો રાઈટ. અહીં એન જીરો એ અચળાંક છે, તો આ એન જીરો અચળાંક, ઇલેક્ટ્રોન માટે મ્યુ અચળ, ઈ અચળ, તો આ ત્રણે ત્રણ અચળ છે, તો ઈ મ્યુ એન જીરો અચળ. તો ચલો એની જગ્યાએ હું અચળાંક સિગ્મા જીરો ધારી લઉં, બરાબર. તો પછી આટલાની જગ્યાએ સિગ્મા જીરો લઈ લઈએ તો આપણું સૂત્ર સિગ્મા ઇઝ ઇક્વલ ટુ સિગ્મા જીરો ઈ એક્સપી કૌંસમાં માઇનસ ઇજી અપોન ટુ કે બી ટી. મિત્રો આ ઈ એક્સપીનું મિનિંગ શું? તો જો ઈ એક્સપી એટલે વાસ્તવમાં આવું છે બીજું, ગણિતની અંદર ઈ રેસ ટુ થ્રી આવું હોય તો આને ગણિતની પરિભાષામાં બીજી રીતે લખવું હોય તો ઈ એક્સપી ત્રણ આવું આવું લખાય, એટલે આ બે સેમ છે એમ, બરાબર. જો માઇનસ ઘાત હોય તો ઈ રેસ ટુ માઇનસ પાંચ, તો કશો વધુ નહીં, તો શું લખાય, ઈ એક્સપી માઇનસ પાંચ. તો આ માઇનસ પાંચનો મતલબ અહીં ઈ એક્સપીના કૌંસમાં માઇનસ પાંચ લખ્યું હોય તો ઉપર ઘાતમાં લખવાનું, અહીં ઈ એક્સપીના કૌંસમાં ત્રણ લખ્યું તો ઉપર ઘાતમાં ત્રણ લખવાનું. તો આ જો આ એવું છે મિત્રો, એટલે આને આ રીતે પણ લખાય, સિગ્મા બરાબર સિગ્મા જીરો આટલાની જગ્યાએ ઈ રેસ ટુ આવું લખાય માઇનસ ઇજી અપોન ટુ કે બી ટી, આવું એ લખી શકાય મિત્રો ઘાતમાં. હવે એક બીજી વાત કે ભાઈ તમે જાણો છો કે એક્સની માઇનસ પાંચ ઘાત હોય તો માઇનસ ઘાત હોય તો છેદમાં લઈ જઈને તમે પ્લસ ઘાત લખી શકો, તો એમ આ જો આ માઇનસ ઘાત છે તો આને છેદમાં લઈ જઈને આ રીતે લખાય. તો જો સિગ્મા બરાબર સિગ્મા જીરો અને આખું પદ હું છેદમાં લઈ જાઉં, તો જો આ સિગ્મા બરાબર સિગ્મા જીરો અને આ આખું પદ છેદમાં લઈ જાઉં તો ઘાત કેવી થઈ જાય, ધન થઈ જાય, ઇજી અપોન ટુ કે બી ટી, જો ટી એ બોલ્ઝમેન આ કે બી એ બોલ્ઝમેન અચળાંક છે મિત્રો. તો આમ સિગ્મા બરાબર સિગ્મા જીરો ઈ રેસ ટુ ઇજી અપોન ટુ કે આ કે બી ટી થાય, એટલે આ જ સૂત્રને આ રીતે પણ લખાય. તો આ વાહકતા સિગ્માનું મેં સૂત્ર બનાવ્યું અને હવે તમને પ્રશ્ન કર્યો છે કે તો 600 કેલ્વિન અને 300 કેલ્વિન તાપમાને તેમની વાહકતાનો ગુણોત્તર કેટલો? તો જો એક વખત તાપમાન 300 લઈશું તો જો T1 બરાબર 600 કેલ્વિન તાપમાન ત્યારે, તો ચલો ત્યારે જે વાહકતા હોય એને આપણે સિગ્મા 1 કહીએ. તો જો આપણે T દેખાય ત્યાં T1 લખીશું. તો જો આપણું સૂત્ર સિગ્મા બરાબર સિગ્માની જગ્યાએ સિગ્મા 1, તો આ સિગ્મા 0 છેદમાં ઈ રેસ ટુ ઇજી અપોન ટુ કે બી ટી, પણ ટીની જગ્યાએ હું T1 લખું, જો T1 બરાબર 600 કેલ્વિન અને 300 કેલ્વિન તો T2 બરાબર 300 કેલ્વિન, ત્યારે વાહકતા સિગ્માનું સૂત્ર, તો ચલો બીજા તાપમાને સિગ્મા 2, તો જો આ તો અચળાંક છે સિગ્મા 0 અપોન ઈ રેસ ટુ ઇજી અપોન ટુ કે બી T2, આવું સૂત્ર બનશે મિત્રો. બોલો રાઈટ. જો ફરી એકવાર મિત્રો આટલા સુધી તમને ખબર પડી ગઈ, પણ રકમ કહેશે મ્યુ ઇઝ ગ્રેટર દેન મી એચ હોવાથી મી એચને અવગણો એટલે આપણું સૂત્ર આવ, પણ એનઆઈની કિંમત રકમમાં આપી છે સારી તો એ મેં મૂકી દીધી, પણ જો આ બધું ગુણોત્તર તમે જ્યારે લેવાના તો જે અચળ હોય ઉડી જ જવાનું છે, તો પછી આટલાની જગ્યાએ અચળ સિગ્મા જીરો ધારી લો તો આપણું સૂત્ર, માઇનસ ઘાત ના લખવી હોય ઈ એક્સપીની જગ્યાએ ઈ રેસ ટુ એવું લખાય
પણ જો આ માઇનસ ઘાત છે છેદમાં લઈ જાઓ પ્લસ ઘાત થાય. હવે ટી વન તાપમાને સિગ્મા વન, ટી ટુ તાપમાને સિગ્મા ટુ. પણ તમને ગુણોત્તર માગ્યો છે તો હવે આપણે આ બંનેનો ગુણોત્તર લઈએ મિત્રો. ચાલો હવે સિગ્મા વન અપોન સિગ્મા ટુ બરાબર. તો જો ગુણોત્તર લેશો તો આ તો ઉડી જવાનું અને આ છેદના છેદમાં એ ઉપર જતું રહેવાનું. એટલે જો આવું થશે મિત્રો એક એક સ્ટેપ વધારે થશે. કે શોધ લખું છું સિગ્મા ઝીરો ઈ રેસ ટુ ઇજી અપોન ટુ કે બી ટી વન સિગ્મા ટુ. પણ જો આ ઉલટાઈ જશે સિગ્મા ઝીરો ઈ રેસ ટુ ઇજી અપોન ટુ કે બી ટી ટુ. જો સિગ્મા સિગ્મા ઝીરો ઉડી જાવ માટે ઈ રેસ ટુ ઇજી અપોન ટુ કે બી ટી ટુ છેદમાં ઈ રેસ ટુ ઇજી અપોન ટુ કે બી ટી વન. જો બંનેમાં ઈ આધાર ઈ આધાર સરખો છે તો જો જેમ ગણિતની અંદર બે ની પાંચ ઘાત ભાગ્યા બે ની ત્રણ ઘાત હોય મિત્રો તો જો આધાર સરખો હોય તો આને આપણે આ રીતે લખાય પાંચ ઓછા ત્રણ દેટ મીન્સ બે ની બે ઘાત. એટલે આ ઘાતમાંથી આ ઘાત બાદ કરાય તો એવું અહીંયા કરીએ જો તો ઈ રેસ ટુ આ ઘાતમાંથી આ ઘાત બાદ કરીશું તો ઇજી અપોન ટુ કે બી ટી વન માઇનસ ઇજી અપોન સોરી આ ટી ટુ છે અને ઇજી અપોન ટુ કે બી ટી વન બરાબર છે. તો ઘાતોની બાદ બાકી થાય જો હજુ થોડું ટૂંકું કરીએ ઈ રેસ ટુ જો ઇજી અને ટુ કે બી બહાર નીકળી જાય ઇજી અપોન ટુ કે બી બહાર નીકળી જાય તો અહીંયા આવશે વન અપોન ટી ટુ માઇનસ વન અપોન ટી વન. તો આ વાહકતાનો ગુણોત્તર આટલો આવશે મિત્રો બરાબર. એટલા સુધી ખ્યાલ આવી ગયો. જો હવે આ જે ઘાતાંક છે એની કિંમત હું અલગથી ગણું પછી અહીંયા મૂકી દઈશ. એટલે આને આપણે સમીકરણ નંબર એક કંઈ ઊભું રાખો. ચલો સ્ક્રીનશોટ લઈને તમે આટલું તો લખી જ દો. ચલો સ્ક્રીનશોટ લઈને આટલું લખી દો. લઈ લીધો સ્ક્રીનશોટ. જો હવે આપણે આ ઘાતાંકની કિંમત અલગથી ગણીએ. જો આ બધું કાઢી નાખો મિત્રો. ચલો આપણે જો અહીં ઈ રેસ ટુ સોરી અહીં એટલી ઘાતાંકની કિંમત ગણી ઇજી અપોન ટુ કે બી વન અપોન ટી ટુ માઇનસ વન અપોન ટી વન આની કિંમત આપણે ગણી કાઢીએ. તો જો બરાબર ચલો ઇજીની કિંમત આપણે ખબર છે આટલી એક પોઈન્ટ બે ગુણ્યા એક પોઈન્ટ છ ગુણ્યા દસથી માઇનસ ઓગણીસ આટું. હવે બોલ્ઝમેન અચળાંકની કિંમત અગિયારમાં ધોરણમાં આવતી હતી એક પોઈન્ટ અડત્રીસ ગુણ્યા દસથી માઇનસ લગભગ મને યાદ છે ત્યાં સુધી ત્રેવીસ ઘાત હા ત્રેવીસ ઘાત જ હતી. કૌંસમાં વન અપોન ટી ટુ હવે આપણે અહીંયા રકમમાં લખીતું ટી ટુ કેટલું હતું મિત્રો ત્રણસો કેલ્વિન અને ટી વન કેટલું હતું છસો કેલ્વિન. તો જો આવું કેલ્ક્યુલેટરથી આટલાનું સાદરૂપ આપો આ બેનો ગુણાકાર કરીને આટલાય ભાગો તો એ આવશે ઝીરો પોઈન્ટ મને યાદ છે ત્યાં સુધી ઝીરો પોઈન્ટ ઓગણસિત્તેર સત્તાવન ગુણ્યા દસની ચાર ઘાત. અને આમાં શું થવાનું જો એ સસો લસા લેશો એટલે બે ઓછા એક એટલે એક તો વન અપોન સસો થશે બરાબર. હવે આ મને આટલાય ભાગો અને સાદુરૂપ આપો તો આ જવાબ અગિયાર પોઈન્ટ ઓગણસાઠ એટલે કે અગિયાર પોઈન્ટ છ આવશે. તો આ જે ઘાતાંક છે એ ઘાતાંકની કિંમત આટલી હતી. હવે આ કિંમત સમીકરણ એકમાં મૂકતો આ કિંમત સમીકરણ એકમાં મૂકતો તો ચલો આટલાનો એ તમે સ્ક્રીનશોટ લઈ લો એટલે હું સમીકરણ એકમાં મૂકી દઉં. તો જો સમીકરણ એકમાં આપણે મૂકીએ મૂકી દઉં તો સિગ્મા વન અપોન સિગ્મા ટુ બરાબર ઈ રેસ ટુ આટલું.
પણ આટલાની કિંમત 11.6 બરાબર છે. ચલો આ સ્ક્રીનશોટ લઈ લખાઈ ગયું તો ગાઈડ નાખું છું. હવે જો ગણિતમાં એની કિંમત 2.718 અને એની 11.6 ઘાત. હવે આવું તો આપણને ગણતો ના ફાવે તો લઘુગણકનો ઉપયોગ કરવો પડે. તો જો આની કિંમત લઘુગણકથી શોધીશું તો પાછું અને અટકાવો સમીકરણ નંબર 2 કહીએ. તો જો હવે 2.718ની 11.6 ઘાત જો હું લોગ લઉં, જો અહીંયા લોગ લઉં તો લોગ લો એટલે ઘાત નીચે ઉતરે 11.6 લોગ 2.718 માટે જો 11.6 હવે અહીંયા પોઈન્ટ આગળ 2 છે તો એ લોગ લો એટલે 0 થાય 0.8. હવે 27.8 નો લોગ જોવા, કોનો 27.8 લોગ. તો 27.8 નો લોગ મેં હમણાં જોયો હતો ચોપડીમાંથી તો 0.43 આવે છે. ચલો આ બેનો કેલ્ક્યુલેટરથી ગુણાકાર કરો તો 5.037788. તો જો આના લોગની કિંમત આવી તો હવે જો આ લોગ દૂર કરવો હોય તો એન્ટી લોગ લેવો પડે. તો એન્ટી લોગ લેતો હવે જો બંને બાજુ એન્ટી લોગ લેવો એટલે આ લોગ જતો રહ્યો તો 2.78ની 11.6 ઘાત. જો અહીંયા એન્ટી લોગ લેવો તો અહીંયા એન્ટી લોગ લેવો તો એન્ટી લોગ લોગ પ્રતિક્રિયા લઈ જતો. પણ વધુ એન્ટી લોગ લેશો તો તમારે જો એન્ટી લોગમાં 0.3 બરાબર આનું જોવાનું 0.378નો અને હવે 88 જગ્યાએ કોઈ 89 કરીને જોવો તો એ ચાલ. તો આનો એન્ટી લોગ આવશે 10 એકોણ. પણ જો અહીંયા 5 છે તો એ ગુણ્યા 10 ની 5 ઘાત લખવાનું અને પહેલાં ઉકળા પછી 10 ચિહ્ન મૂકી દેવાનું તમારે. તો 1.01 ગુણ્યા 10 ની 5 ઘાત અથવા 1.09 ના લખવું હોય તો એ એપ્રોક્સિમેટલી 1.1 ગુણ્યા 10 ની 5 ઘાત. તો આમાં આનો જવાબ આટલો આવે મિત્રો. તો હવે આપણે આ કિંમત મૂકી દઈએ અહીંયો તો તેથી σ1/σ2 બરાબર. એટલે હવે આપણે લખીશું આ કિંમત સમીકરણ 2માં મૂકતો તો σ1/σ2ની કિંમત આની કિંમત કેટલી આવી મિત્રો 1.1 ગુણ્યા 10 ની 5 ઘાત. જો આ તમારો જવાબ જુઓ 10 ની 5 ઘાત એટલે ખૂબ મોટો જવાબ આવ્યો. તો આ બેનો ગુણોત્તર ખૂબ મોટો આવ્યો અને ખૂબ મોટો આવે તો છેદવાળું પદ નાનું અંશવાળું પદ મોટું હોય. અહીં σ1 ઇઝ ગ્રેટર દેન σ2 થશે કારણ કે આમ એકથી મોટો જવાબ ક્યારે આવે છેદવાળું પદ નાનું. અર્થાત આપણે આ રીતે લખીએ કે σ1 ઇઝ σ2 ઇઝ ગ્રેટર દેન 1. આ જવાબ એકથી મોટો આવ્યો અને તેઓ લઈ જાઓ. હવે σ1 એટલે T1 તાપમાને અને T1 એટલે 600 તો 600 કેલ્વિન તાપમાને અરીવાહકતા હતી અને T2 એટલે 300 તો 300 કેલ્વિન તાપમાને આ વાહકતા હતી. એનો મતલબ તાપમાન ઘટે તો વાહકતા નાની, તાપમાન વધે તો વાહકતા વધે. તો આમ તાપમાન અર્ધવાહકોની વાહકતા તાપમાન વધે તેમ વધે અને ઘટે તેમ ઘટે. કારણ કે જો આ 600 કેલ્વિન તાપમાને σ1 હતી, 300 કેલ્વિન તાપમાને એટલે વધુ તાપમાને વધારે છે, ઓછા તાપમાને ઓછી છે. તો આમ અર્ધવાહકની વાહકતા તાપમાન વધે તેમ વધે છે બરાબર. તો આ રીતે આ એક્ઝામ્પલ ગણવાનું હતું. તો ચલો બાકીનો સ્ક્રીનશોટ લઈ તમે લખી કાઢજો મિત્રો બરાબર. એટલે ગણતરી થોડી અઘરી છે, દાખલો અઘરો નથી બરાબર. તો તમને આવડવું જોઈએ મિત્રો. ચલો મિત્રો આ એક વધારાનો સ્વાધ્યાયનો દાખલો 14.10 જુઓ. પીએન જંકશન ડાયોડમાં પ્રવાહનું સમીકરણ તમને આપવામાં આવ્યું છે. જો આપણી ચોપડીમાં અહીંયા 2KBT-1 લખેલું છે બરાબર. વાસ્તવમાં આની આટલી ઘાત
અને ના ઓછા એક, બરાબર. અને આ રીતનું છે મિત્રો, ચોપડીમાં ટુ લઈને બધા રકમ બતાવી છે. જો ટુ લઈને ગણીએ તો ચોપડીની પાછળ જે જવાબો આપ્યા છે એ સેટ નથી થતા, એટલે અહીંયા આપણે ભૂલ સુધારીને અહીંયા ટુ નહીં લખીએ, આવું લખીશું ખાલી, બરાબર. તો આઈ બરાબર આઈ ઝીરો ઇવી અપોન આ ઈ એક્સપી ઇવી અપોન કેબીટી માઇનસ વન, બરાબર. જો આઈ ઝીરોને રિવર્સ સેચ્યુરેશન પ્રવાહ કહે છે, વી એ ડાયોડના બે છેડા વચ્ચે લાગુ પાડેલો વોલ્ટેજ છે, પણ જ્યારે ફોરવર્ડ બાયસ લાગુ પાડો તો એના માટે ફોરવર્ડ બાયસમાં ધન અને રિવર્સ બાયસ માટે આપણે ઊંધા છેડા કરી દઈએ છીએ, ખબર છે ને. તો આવું છે, તો આઈ એ ડાયોડમાંથી પસાર થતો પ્રવાહ છે, અરે કેબી એ બોલ્ઝમેન અચળાંક છે. પણ જો કેબીની કિંમત તમને આપી આપી છે, જો અહીં બોલ્ઝમેન અચળાંક કેબીની કિંમત ઇવી અપોન કેલ્વિનમાં આપી છે, 8.6 × 10⁻⁵ ઇલેક્ટ્રોન વોલ્ટ અપોન કેલ્વિન, તો આપણે જૂલમાં ફેરવવા પડે, તો 8.6 × 10⁻⁵ જો આ કેલ્વિન એમના એમ, અને ઇવીના જૂલ તમને ખબર છે, બોલો ઇવીના જૂલ 1.6 × 10⁻⁹ માટે જો આ બેનો તમે કેલ્ક્યુલેટરથી ગુણાકાર કરો તો 13.76 × 10⁻³૪ ચોવીસ ઘાત અથવા જો પોઈન્ટ ખસેડો તો 1.376 × 10⁻³૩ અને આપણે હમણાં જ છગડાને બદલે આંઠરો લખી દઈએ તો 1.38 × 10⁻³૩ જૂલ પર કેલ્વિન. એટલે આ બોલ્ઝમેન અચળાંકની કિંમત આપણે આ લેતા હતા, પહેલાં દાખલામાં સીધી મેં આ લીધી હતી, તમને અહીંયા રકમો આવી આપી છે તો મેં ફેરવી દીધી. ચલો અહીંયા આઈ ઝીરોની કિંમત આટલી લેવાની કીધી છે, તાપમાન 300 લેવાનું કીધું છે, તો હવે 0.6 વોલ્ટ વખતે પ્રવાહ કેટલું શોધવાનું છે, પછી આ વોલ્ટેજ વધારીને 0.7 કરો તો એ વખતે પ્રવાહ બદલાશે, તો એ પ્રવાહમાં કેટલો વધારો થશે એ ગણવાનું છે. તો જો આપણે પહેલાં પ્રવાહનું સૂત્ર બનાવી દઈએ સહેલું, પછી વીની જુદી જુદી કિંમતો માટે એ પ્રવાહ ગણીએ, તો જો રકમમાં પ્રવાહનું સૂત્ર આપણને આવું આપ્યું છે, આઈ બરાબર આઈ ઝીરો ઈ એક્સપી ઇવી અપોન કેબીટી માઇનસ વન, આવું છે મિત્રો, બરાબર છે, ખ્યાલ આવી ગયો. તો હવે આપણે એક કામ કરીએ, આ ઇવી અપોન કેબીટીની કિંમત અલગથી ગણીએ, ઇવી અપોન કેબીટી એમાં પાછું જો પહેલાં દાખલામાં વીની કિંમત 0.6 લેવાની છે, બીજામાં 0.7 લેવાની છે, પછી અહીંયા 1 અને 2 લેવાની છે, તો આપણે વીની કિંમતો બદલવાની છે. તો આપણે વીની કિંમત હાલ નથી મૂકવી, આ 3ની જ મૂકીએ, બોલો એની કિંમત 1.6 × 10⁻¹૯ આ વી, બોલો કેબીની કિંમત કઈ લેશો મિત્રો, 1.376 × 10⁻³૩ અને એક ટીની કિંમત 300 કેલ્વિન. જો હવે હું કેલ્ક્યુલેટરથી આટલાનું સાદરૂપ આપું મિત્રો, તો કેલ્ક્યુલેટરથી આટલાનું સાદરૂપ આપતો 38.76 આવશે, અને આ વી તો ખરો છે, બરાબર છે. માટે હવે આપણું સૂત્ર આવું થશે, તેથી આઈ બરાબર આઈ ઝીરો ઈ એક્સપી, બોલો આટલાની જગ્યાએ શું લખું મિત્રો, 38.76 વી અને માઇનસ વન, બરાબર છે, આવું થશે મિત્રો. એટલે એની આટલી ઘાત માઇનસ વન એમ. હવે આપણે દાખલા નંબર એ ગણીએ, જો એ 0.6 વોલ્ટ, તો વી બરાબર 0.6 વોલ્ટ માટે, તો જો અહીંયા હું 0.6 મૂકી દઉં, તો જો આ કિંમત 38.76 × V બરાબર 38.76 × 0.6 માટે આ બેનો ગુણાકાર 23.26 આવશે મિત્રો, કેટલો આવશે, 23.26, બરાબર છે. તો હવે જુઓ આઈ બરાબર
I0 EXP આટલાની કિંમત 23.76 અને આ માઇનસ પણ એટલે વાસ્તવમાં જો આ થોડું મિસ્ટેક છે આટલું છે અને પછી પેલું માઇનસ વન બાદ છે એટલે એની ઘાતમાં માત્ર આટલું જ લેવાનું છે બરાબર અને આ રીતે લખવાનું છે કદાચ રકમમાં થોડી મિસ્ટેક હશે બરાબર એટલે આટલાની ઘાત અને માઇનસ વન છે અને આખાને પછી I0 ગુણાયેલું છે એટલે એની માત્ર આટલી જ ઘાત છે તો હવે જુઓ ઈ અને આ રીતે પણ લખાય I0 EXP એટલે ઈ રેસ ટુ 23.76 અને આ માઇનસ વન હવે આપણે આની કિંમત અલગથી ગણી કાઢીએ ચલો આને સમીકરણ નંબર 1 આપીને પણ બરાબર છે વર એક કામ કરીએ આને સમીકરણ નંબર 1 કહેજો અને આને સમીકરણ નંબર 2 કહેજો આટલું માઇનસ વન આમ છે બરાબર તો જો હવે આપણે આ કિંમત ગણી નાખીએ અહીં ઈ રેસ ટુ 23.76 પણ એની કિંમત 2.78 રેસ ટુ 23.76 જો હું લોગ લઈએ મિત્રો જો હું લોગ લઉં તો લોગ લઉં અહીં તો લોગ ઈ રેસ ટુ 23.76 તો જો લોગ લે એટલે આ ઘાત નીચે ઉતરે 23.76 લોગ 2.78 માટે જો 23.76 અને એનો લોગ 0. આપણે આગળના દાખલામાં આવે તો 43.43 તો ચલો આ બેનો ગુણાકાર કરો જો આ બેનો ગુણાકાર કરશો તો જો 23.26 મારી મિસ્ટેક થઈશ 23.26 જો ઉતાવળ કરીએ તો ભૂલ થાય મિત્રો એટલે તો તમારે થોડું ઠંડા દિમાગથી કામ કરવા ચલો આ બેનો હું કેલ્ક્યુલેટરથી ગુણાકાર કરું તો આ બેનો ગુણાકાર કરતો 10.18 આવીશ જો ફરી એકવાર મિત્રો રકમમાં આ જે સૂત્ર આપી હતી એ મેં લખ્યું પણ એમાં આ જે છે પદ એમાં વી એમના એમ રવા દઈને કિંમત શોધી કાઢી હવે પહેલાં દાખલામાં 20.6 લેવા તો મેં 0.6 મૂક્યા અહીં તો આટલા પદની કિંમત 23.26 થઈ તો ઈ રેસ ટુ 23.26 પેલું માઇનસ વન બરાબર અને આની કિંમત આ રીતે ગણાય હવે જો આ તો આટલાના લોગની કિંમત આવી તો લોગ દૂર કરવો તો એન્ટી લોગ લેવો પડે તો એન્ટી લોગ લઈએ આપણે એન્ટી લોગ લેતો તો પછી એન્ટી લોગ લેવો એટલે આ લોગ જતો રહ્યો તો ઈ રેસ ટુ 23.26 પણ એનો એન્ટી લોગ એટલે 10.18 એન્ટી લોગ જોવાનો તમારે તો એ 12.64 આવે છે કેટલો આવે છે 12.64 પણ જો એ આગળ પોઈન્ટ આગળ 10 છે તો ગુણ્યા 10 ની 10 ઘાત લખવાની અને પહેલાં ઓકડામાં 10 છે ને મૂકી દેવા તો આટલાની કિંમત આટલી આવે ચલો આટલાનો સ્ક્રીનશોટ લઈ લો તમે હવે આ કિંમત સમીકરણ 2 મૂકતો આ કિંમત સમીકરણ 2 મૂકતો તો જો આ કાઢી નાખું છો મિત્રો તો આપણું સમીકરણ 2 આ રહ્યું તો જો આ બરાબર I0 પણ જો I0ની કિંમત રકમ હું આપી હતી તો એ હું કહી દઉં 5×10−12 ઘાત ચલો ઈ રેસ ટુ આની કિંમત કેટલી આવી 1.266×10−10 ઘાત આવી અને પેલો માઇનસ 1 પણ હવે તમે મિત્રો જુઓ કે આ 10 ની 10 ઘાત એટલે આ બહુ મોટી કિંમત છે અને મોટી કિંમતની સાપેક્ષમાં 1 ખૂબ નાનો તો અહીંયા 1 અવગણીશ એકને અવગણતો અને દાખલો ગણતો તો આ 1 અવગણો એટલે આપ જ જતું હવે બેનો ગુણાકાર કરો તો આ બેનો ગુણાકાર કરો તો આપણો જવાબ આવશે એનો જવાબ આવશે 0.063 એમ્પિયર તો આપણે આ પહેલો દાખલો છે તો પહેલાં દાખલામાં પ્રવાહ I1 કહીએ તો આપણે અહીંયા I1 કહીશું બોલો ખ્યાલ આવી ગયો તો 0.6 વોલ્ટ જેટલા ફોરવર્ડ વોલ્ટેજ માટે ફોરવર્ડ પ્રવાહ શોધો તો આ જવાબ આવ્યો ચલો હવે
જો ડાયોડ પરનો વોલ્ટેજ વધારીને 0.7 કરો તો જો ઓબી દાખલો વી બરાબર શું કરું 0.7 વોલ્ટ તો જો પહેલાં હું અહીંયા 0.7 મૂકું એટલે આ કિંમત આ ખાલી આ કિંમત બદલાશે અને એના કારણે આપણો પ્રભાવ બદલાશે તો જો આપણે અહીંયા ગણી નાખીએ 38.76 વી બરાબર 38.76 ગુણ્યા 0.7 તો જો આ બેનો ગુણાકાર કરું મિત્રો તો આ જવાબ થશે 27.13 બી માટે હવે સમીકરણ એક પરથી આઈ ગણીએ પણ હવે આઈ ટુ કહીએ આપણે તો આઈ ટુ બરાબર આઈ જીરો ઈ એક્સપી બોલો આટલાની જગ્યાએ શું લખશો તમે 27.132 અને પેલું માઇનસ 1 હવે આની કિંમત અલગથી ગણવી પડે મિત્રો તો જો આને અટકાવી દો હવે આમાં ઈ એક્સપી આવું એટલે એની ઘાત લખાય તો ઈ એક્સપીની જગ્યાએ તમે આવું પણ લખી શકો ઈની 27.13 બરાબર તો લોગ લે તો લોગ લઈશું આપણે તો જો અહીંયા લોગ લઈએ તો લોગ લઈએ એટલે પછી ઘાત નીચે ઉતર લોગ ઈ મારે જો એક સ્ટેપ વધારે લખું છું મિત્રો ઈ 0.27132 પણ એની કિંમત 2.78 ની 27.132 હવે હું બંને બાજુ લોગ લઉં તો લોગ ઈ રેસ ટુ 27.132 હવે લોગ લેશો એટલે ઘાત નીચે ઉતર અને લોગ 2.78 ચાલો આટલાનું સ્ક્રીનશોટ લઈ લો હું ગાઈડ નાખું તો જો અહીંયા મિત્રો 27.132 અને આનો લોગ તો 0.0 તો આપણે ગણે તો પહેલાં 43 0.43 ચલો આ બેનો ગુણાકાર કરો મિત્રો તો જો આ બેનો ગુણાકાર કરશો તો 11.78 આવશે 78 પણ આ કોનો જવાબ આવ્યો લોગ ઈ રેસ ટુ એટલે કે લોગ ઈ રેસ ટુ 27.132નો જવાબ આવ્યો પણ મારે તો આટલાનો જવાબ છોડો હતો તો લોગનો વિરોધી એન્ટીલોગ તો હવે એન્ટીલોગ લેવો એન્ટીલોગ લેતો તો બંને બાજુ એન્ટીલોગ લેવાય એટલે આ લોગ જતો હતો તો ઈ રેસ ટુ 27.132 તો એ એન્ટીલોગ લેવાનો તો જો એનો એન્ટીલોગ લેશો તો 6.07 આવશે હા આટલો આવશે પણ પહેલાં આંકડા પર 10 છે ને અને 10 ની 11 ઘાત તો હવે આપણે આ કિંમત આપણે આ સૂત્રમાં મૂકીએ તો જો હવે આપણે મૂકીશું તેથી આઈ બરાબર આઈ જીરો બોલો આઈ જીરોની કિંમત 5×10−12 આની કિંમત તમે હમણાં ગણી ઈ રેસ ટુ 27.132 આવી દઉં તો એની કિંમત 6.07×10−11 માઇનસ પણ જો એક ખૂબ નાનું તો એકને અવગણતો અવગણતો તો ચલો એકને અવગણો એટલે આ પદ જતું રહે તો આ બેનો ગુણાકાર કરો તો એ બેનો ગુણાકાર કરીને સાદરૂપ આપો તો 3.035 એમ્પિયર આવો તો આને આઈ ટુ કહો અને શું કહેજો મિત્રો આઈ ટુ તો આ બીજા દાખલામાં પ્રવાહ આઈ ટુ મળે બોલો ખ્યાલ આવી ગયો તો જો પહેલાં દાખલામાં વી બરાબર 0.6 વોલ્ટ એ વખતે પ્રવાહ આઈ વન મળેલો અને આઈ વન કેટલું મળે તો મને યાદ છે ત્યાં સુધી 0.063 એમ્પિયર અને બીજા દાખલામાં વી 0.7 કર્યું તો આઈ ટુ મળ્યું અને આઈ ટુ કેટલો મળ્યો 3.035 એમ્પિયર તો એક કોમ કરીએ આ પહેલાં વોલ્ટેજનો ના બીજા વોલ્ટેજનો આવ્યો તો હવે તમને પ્રશ્ન શું પૂછ્યો કે પ્રવાહમાં થતો ફેર વધારો કેટલો તો જો વોલ્ટેજ તમે વધારો તો પ્રવાહ વધ્યો તેથી પ્રવાહમાં થતો વધારો
પ્રવાહમાં થતો વધારો ડેલ્ટા વી બરાબર વી ટુ માઇનસ વી વન. તો આપણે વી ટુની કિંમત કેટલી? આટલી 3.035 ઓછા વી વનની કિંમત 0.063. બરાબર મિત્રો, જો આપણે કેલ્ક્યુલેટરથી આનું સાદુરૂપ આપીશું. જો મિત્રો, વોલ્ટેજ પહેલાં 0.6 હતો, પછી 0.7 કર્યો, તો પહેલાં પ્રવાહ આપણને આટલો મળ્યો, પછી તો આ પ્રવાહમાં થતો વધારો ડેલ્ટા આઈ લખજો. તો ડેલ્ટા આઈ બરાબર આઈ ટુ માઇનસ આઈ વન. આમાં એની બાદબાકી કરો. અહીં જો વોલ્ટેજમાં કેટલો ફેરફાર કર્યો 0.6માંથી 0.7, તો વોલ્ટેજમાં થતો ફેરફાર એટલે વી ટુ માઇનસ વી 0.1 વોલ્ટ. તો વોલ્ટેજમાં તમે આટલો ફેરફાર કરો તો પ્રવાહમાં આટલો ફેરફાર થાય છે. તો હવે જો આના આધારે તમે સી પ્રશ્ન ગણી શકશો, ડાયનેમિક ચલ અવરોધ કેટલો. તો જો આપણે અવરોધ ગણી નાખ્યા, સી પ્રશ્નનો જવાબ આપ્યો. જો સી પ્રશ્નનો તો ડાયનેમિક ચલ અવરોધ આ ડાયનેમિક નોડી ઓમના નિયમ પ્રમાણે વોલ્ટેજ ભાગ્યા પ્રવાહ, પણ અહીં ડેલ્ટા વી ભાગ્યા ડેલ્ટા આઈ લેવાનું, ચલ અવરોધ બદલાતો અવરોધ છે. તો જો ડેલ્ટા વીની કિંમત 0.1 અને ડેલ્ટા આઈની કિંમત 2.97, કેલ્ક્યુલેટરથી આ બેનો ભાગાકાર કરો તો 0.0364 ઓમ. તો આને ડાયોડનો ડાયનેમિક ચલ અવરોધ કહેવાય. તો જો આપણા સી પ્રશ્નનો જવાબ આવે. હવે જો રિવર્સ બાયસ વોલ્ટેજ 1 વોલ્ટથી 2 વોલ્ટ કરો, તો તમને હમણાં પેલું ગણ્યું કે વીની કિંમત આટલી લઈને પ્રવાહ ગણ્યો, આટલી લઈને પ્રવાહ ગણ્યો, એમ તમારે હવે વીની કિંમત 1 વોલ્ટ અને વીની કિંમત 2 વોલ્ટ લઈને ગણવાનું. તો મિત્રો, આ રીતે તમે જ્યારે ગણશો ને, તો પ્રવાહ આઈની કિંમત પેલા I0 જેટલી જ આવશે. કારણ કે પેલા ઈ રેસ્ટુ કૌંસવાળા પદની ઈની ઘાતવાળા પદની કિંમત 1 થઈ જશે, એટલે જવાબ નહીં મળે. એટલે આપણે જો ડીમાં સીધું જ હું તમને કહીશ, તમારી શંકા હોય તો ગણી જોવાની કે ભાઈ જ્યારે રિવર્સ વોલ્ટેજ V = 1 અને V = 2 વોલ્ટ માટે આઈ ગણતો આઈ લગભગ I0 જેટલો સમાન બંને કિસ્સામાં મળશે. એટલે બંનેમાં જવાબમાં કોઈ ઝાઝો ફરક નહીં પડે, I0 જેટલો જ મળશે. અને જો I0 ખૂબ નાનો પ્રવાહ છે, 5×10⁻², અને ખૂબ નાનો પ્રવાહ વહેતો હોય એટલે જાણે પ્રવાહ વહેતો જ નથી, અને પ્રવાહ વહેતો જ ના હોય તો જાણે કે અવરોધ ખૂબ અનંત થઈ ગયો હોય. તો આમ વહેતો પ્રવાહ ખૂબ જ નાનો મળશે I0 જેટલો, અને ખૂબ નાનો પ્રવાહ વહેતો હોય એટલે જાણે કે પ્રવાહ વહેતો જ નથી, અને પ્રવાહ વહેતો જ નથી એટલે ડાયોડનો અવરોધ અનંત, ખૂબ નાનો પ્રવાહ ખૂબ જ નાનો મળશે. પરિણામે કહી શકાય કે ડાયોડનો રિવર્સ બાયસમાં ડાયનેમિક અવરોધ લગભગ અનંત હશે. કારણ કે ખૂબ નાનો પ્રવાહ, હવે 10⁻², I0ની કિંમત આટલી છે, અને આટલો બધો નાનો પ્રવાહ એટલે જાણે પ્રવાહ વહેતો જ નથી, અને વહેતો ના હોય તો લગભગ અવરોધ અનંત હશે એમ કહી શકીએ. તો આ ડી પ્રશ્નનો જવાબ મેં સીધો લખ્યો. તમે V1 અને V2 લઈને ગણજો તો આ જવાબ તમારો કોઈ જાજો નહીં બદલાય, આની નજીકનો જ આવશે, આટલો જ આવશે. તો અહીંયો આ દાખલો પૂરો થાય છે મિત્રો. જો વચ્ચે વધારાના સ્વાધ્યાયમાં 2 OMR મારે તમને કહેવાનો રહી ગયો હતો, 14.4, તો એ જોશો તમે ચોપડીની અંદર. બાયસિંગ કર્યા વગરના PN જંકશનમાં હોલ P વિસ્તારમાંથી N વિસ્તારમાં વિસ્તરણ પામે છે. તો આનું કારણ શું? કે ભાઈ P વિસ્તારમાં હોલની સંખ્યા ઘનતા વધુ હોય અને N વિસ્તારમાં ઓછી હોય, એટલે આમાં સી જવાબ આવશે મિત્રો. કયો આવશે? સી. જ્યારે 14.5માં PN જંકશનનું જ્યારે ફોરવર્ડ બાયસ આપો, તો આપણે યાદ કરો પેલું ડેપ્લેશન સ્તર ઘટીને નાનું થતું હતું, અને પેલું
આલેખ ઊંચો હતો એના જગ્યાએ નીચો થતો હતો, તો આપ 14.5માં પણ સી જવાબ આવશે કે પોટેન્શિયલ બેરિયરની ઊંચાઈ ઘટાડે છે. અને જો રિવર્સ બાયસ આપ્યો હોય તો વધારે છે, ફોરવર્ડ બાયસ આપ્યો તો ઘટાડે છે. તો અહીંયો આપણો પાઠ પૂર્ણ થયેલો જાહેર કરીએ છીએ મિત્રો. તો અહીં અભ્યાસક્રમ પણ પૂરો થયો, હવે બોર્ડની પરીક્ષા તમે સારી રીતે આપજો. બધાને બોર્ડની પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક, બધા જ વિદ્યાર્થીઓ સારા ગુણ મેળવે એવી શુભેચ્છાઓ મિત્રો. મિત્રો હજુ તો ઓએમઆર ને બધું ઘણું બધું ચોપડીઓમાં હોય છે, જો સારું પરિણામ લાવવું હોય તો વધારે મહાવરો તમારે જાતે સ્વયં કરવો જોઈએ. બધું જ સાહેબ કરી આપે તો પરોપજીવી સજીવો લાંબો સમય જીવે નહીં. તમે સ્વાવલંબી બનો અને કુમાર મોર્ડન તદુપરાંત અન્ય નીટ જીનો પુસ્તકોની મદદથી તમે મહાવરો કરશો તો ચોક્કસ તમે સારું પરિણામ લાવશો. બધા સારી સારા ગુણ મેળવી સારી લાઈનોમાં જાય એવી શુભેચ્છા. જય ભારત. અસ્તુ. ભારત માતા કી.